હેલો મિત્રો, મારું નામ છે ચટપટ જોશી. મેં ગૃહિણી સેટ ચેનલ 2 માં ભાગ લીધો છે. મારી વાનગીનું નામ છે પાપડી ચાટ. ચાલો હવે જોઈએ. છે ડુંગળી, આ છે સેવ, આ છે બટેટા, આ છે બી, આ છે લીલી ચટણી, આ છે તીખી ચટણી, આ લીલી ચટણી. આ છે ઘઉંનો લોટ, એક વાટકો મેં લીધો છે. એમાં જરાક મીઠું નાખવાનું ને કડક એકદમ લોટ બાંધવાનો. પછી લોટનો એક મોટો લુવો કરવાનો, એની મોટી રોટલી વણવાની. હવે એને આપણે ગોળ કરશું. ગમે એ આકાર દઈ શકીએ આપણે. અત્યારે મેં લીધું છે ઢાંકણું. તમે કોઈ પણ આકારની પૂરી બનાવી શકો. હવે એમાં આપણે પાછું આકાર એટલે ઉગશે નહીં, એકદમ કડક સરસ થાય. હવે આ તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે પૂરી તળી લેશું. ધીરા તાપે તળવાની, બ્રાઉન કલરની કરવાની છે આપણે. હવે એને આપણે કાઢી લઈશું. આ બ્રાઉન કલરની થઈ ગઈ છે. એક ડીશમાં આપણે લઈ લઈશું એને. હવે આપણે આમાં રગડો વઘારા સાટું 2 ચમચી તેલ નાખશું. પછી એમાં નાખશું જીરું, પછી નાખશું હિંગ, પછી નાખશું લાલ મરચું, પછી આ છે બટેટાનો માવો ને છાશ મિક્સ કરેલું. એમાં આપણે ચણાનો લોટ નાખશું. હવે એમાં અડધી ચમચી આપણે મીઠું નાખશું. જરાક એક હળદર નાખશું. અડધી ચમચી મરચાંનો ભૂકો નાખશું. બરોબર. હવે એને આપણે હલાવી દઈશું. હવે એમાં આપણે જરાક પાણી નાખશું. હવે એને આપણે ઉકળવા દઈશું ધીરા તાપે જરીક વાર. હવે આપણો રગડો તૈયાર છે. જરાક જાડો જ રાખશું આપણે. બરોબર. હવે આપણે ગેસ કરીએ બંધ. હવે આપણે પાપડી ચાટમાં ડેકોરેશન કરશું. એમાં મૂકીશું પહેલા આપણે બટેટા, આપણે ડુંગળી નાખશું. હવે આપણે એમાં ડુંગળી નાખશું. પછી નાખશું ટમેટા, હવે આપણે એમાં ચીઝ ખમણશું. હવે આપણે બાઉલમાં રગડો લેશું.
તેમાં આપણે ડુંગળીની સ્લાઈસ મૂકશું. તેની માથે કોથમરી મૂકશું. લાલ મરચું મૂકશું. હવે આપણી પાપડી ચાટ રેડી છે. હવે ડીશમાં સર્વ કરશું.